નમસ્કાર, હું છું ડેઝી શાહ અને આપ જોઈ રહ્યા છો કચ્છ ઉદય ટીવી સમાચાર. બુલેટિનની શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. માંડવીમાં મંગળવારે બાઇક પાર્કિંગના મુદ્દે થયેલી બબાલે લીધો હિંસક વળાંક. ઇજાગ્રસ્ત યુવકના સમર્થકોએ 5 આરોપીઓ પર ધારિયા તલવારથી કર્યો ઘાતક હુમલો. કચ્છમાં લાંબા સમય બાદ કિલર સ્વાઇન ફ્લુનો પગપેસારો. નખત્રાણાના દેવીસરના પ્રૌઢનો કિલર સ્વાઇન ફ્લુએ લીધો ભોગ. આરોગ્યતંત્રમાં દોડધામ. માંડવીના દ્રવુડી ગામના તળાવે 2 યુવકનો લીધો ભોગ. તળાવમાં નાહવા પડેલા ગુંદિયાળીના 2 દાંતણિયા યુવકના ડૂબી જતા મોત. બકરા ચરાવવા તળાવ પાળે ગયેલા. જિલ્લા પંચાયત હસ્તકની એને થતી જમીનોના ટાઇટલ અંગે પ્રાંત અધિકારીઓને અપાયેલી સત્તા કલેક્ટરે પરત ખેંચી. હવે કલેક્ટર જ આપશે અંતિમ અભિપ્રાય. અને લંડન કિંગ્સબરીમાં સ્વામિનારાયણ ઇકો મંદિરના શુભારંભ પ્રસંગે યોજાયો ધર્મોત્સવ. સેન્ટ્રલ લંડનના માર્ગો પર નીકળેલી શોભાયાત્રાએ સર્જ્યું ભારે આકર્ષણ. સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ માંડવીમાં થયેલી હિંસક અથડામણની. તો માંડવીમાં બાઇક પાર્કિંગના મુદ્દે મંગળવારે એક યુવક પર થયેલો હુમલો હિંસક જૂથવાદમાં પરિણમ્યો છે. યુવક પર હુમલો કરનારા 5 આરોપી પર કોર્ટની બહાર 8-10 લોકોએ તલવાર અને ધારિયા જેવા ઘાતક હથિયારોથી હુમલો કરતા સમગ્ર માંડવીમાં તંગદિલી પ્રસરી ગઈ છે. માંડવી પોલીસના જણાવ્યા અનુસાર મંગળવારે ભીડચોકમાં બાઇક પાર્કિંગના મુદ્દે એક યુવક પર ઘાતક હુમલો થયો હતો. મજીદ ઇશાક ચાકી નામના યુવક પર 5 શખ્સે માથામાં પાઇપ અને લાકડીઓના ફટકા મારી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલો કરનારા 5 આરોપીઓની ધરપકડ કરી આજે પોલીસે સ્થાનિક કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે તેમને જામીન પર મુક્ત કર્યા હતા. જો કે મંગળવારના હુમલાની અદાવત રાખી 8-10 શખ્સો 5 આરોપીઓ પર ઘાતક હથિયારોથી તૂટી પડ્યા હતા, જેમાં 2 યુવક ગંભીર છે. હુમલાની ઘટના બાદ તંગદિલી ન પ્રસરે તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. હુમલો કરનારો એક શખ્સ થોડાક સમય પૂર્વે જ પાસામાંથી મુક્ત થયો હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. તો અન્ય શખ્સો પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. ગાંધીધામમાં જૂની અદાવતમાં પિતા પુત્ર પર છરી વડે થયેલા હુમલામાં સારવાર દરમિયાન પિતાનું મોત નીપજ્યું છે. પૂર્વ નગરસેવક 58 વર્ષીય ઉગમસિંહ આહિર અને તેમના પુત્ર રમેશ આહિર પર ગત 18 ઓગસ્ટે ગાંધીધામના કલેક્ટર રોડ પર 7 શખ્સોએ છરી વડે સરાજાહેર હુમલો કર્યો હતો. હુમલામાં ઘાયલ પિતા પુત્રને શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા, જ્યાં સારવાર દરમિયાન ઉગમસિંહભાઈનું નિધન થઈ જતા બનાવ હત્યામાં પલટાયો છે. ઉલ્લેખનીય છે કે આરોપીઓએ પણ પિતા પુત્ર પર હુમલાની વળતી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ઇબોલા વાયરસના ફફડાટ વચ્ચે કચ્છમાં છૂપા પગલે ઘૂસેલા ઘાતક સ્વાઇન ફ્લુએ એક આધેડનો ભોગ લીધો છે. નખત્રાણાના દેવીસર ગામના એક 54 વર્ષીય આધેડનું સ્વાઇન ફ્લુથી નિધન થતાં જિલ્લાના આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ છે. મૃતક પ્રૌઢ ગત 15મીએ બીમાર પડ્યા હતા. તેમને 3 દિવસ નખત્રાણામાં સ્થાનિકે સારવાર અપાઈ હતી, પરંતુ તબિયતમાં સુધારો ન થતાં તેમને 17મીએ ભુજની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. દરમિયાન તેમની તબિયત કથળી જતા 17મીએ રાત્રે રાજકોટની વોકાર્ટ હોસ્પિટલમાં ખસેડાયા હતા. સારવાર દરમિયાન મંગળવારે રાત્રે 10:30 વાગે તેમનું નિધન થઈ ગયું હતું. પુણેની લેબમાં મોકલાયેલા તેમના સીરમ સેમ્પલ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્રે મૃતકના સંપર્કમાં આવેલા લોકોની પણ તબીબી તપાસ કરી છે. એટલું જ નહીં, દેવીસર ગામમાં પણ જરૂરી રોગ અટકાયતી પગલાં ભર્યા છે.
માંડવીના દ્રબુડી ગામના તળાવમાં નહાવા પડેલા બે યુવકોના ડૂબી જવાથી અકાળે મોત થયા છે. માંડવીના ગુંદિયાળી ગામના રહીશ પરેશ બાબુભાઈ દાતણિયા ઉંમર 18 વર્ષ અને મુકેશ મંજી દાતણિયા ઉંમર 22 વર્ષ બપોરે 1 વાગે તળાવમાં નહાવા પડ્યા હતા. બંને યુવકો બકરા ચરાવતા તળાવમાં નહાવા પડ્યા હતા. એક સાથે બબ્બે યુવકોના ડૂબી જવાથી માંડવી પંથકમાં શોક છવાઈ ગયો હતો. જિલ્લા પંચાયત હસ્તકની એને થતી જમીનોના ટાઇટલને એનઓસી આપવાની સત્તા કલેક્ટર મહેન્દ્ર પટેલે પોતાના હસ્તક કરી દીધી છે. અગાઉ પૂર્વ કલેક્ટર હર્ષદ પટેલે આ સત્તા પ્રાંત અધિકારીઓને સોંપી હતી. જોકે ગુજરાત મહેસૂલ વિભાગના 2008ના પરિપત્ર અનુસાર વર્તમાન કલેક્ટર મહેન્દ્ર પટેલે એનઓસી અંગેનો અભિપ્રાય આપવાની સત્તા પોતાના હસ્તક કરી લીધી છે. મહેસૂલી તંત્રમાં એકાએક કરાયેલા આ ફેરફારને જાણકાર સૂત્રો સૂચક ગણાવી રહ્યા છે. પોલીસના કથિત અત્યાચારથી ત્રસ્ત થઈ એસિડ ગટગટાવનારા યુવકનું રાજકોટમાં સારવાર દરમિયાન નિધન થયું છે. ભુજના કજલીનગરના 35 વર્ષીય યુવક હુસેન મામત કુંભારે ગત 9 ઓગસ્ટે એસિડ ગટગટાવી લીધું હતું. પોતાના મરણોન્મુખ નિવેદનમાં હુસેને ભુજ એ ડિવિઝન પોલીસના ત્રાસથી એસિડ પીધું હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગત 27 જુલાઈએ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પર થયેલી પથ્થરમારાની ઘટનામાં હુસેનની સંડોવણી સામે આવી હતી, જેના પગલે પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર વિડીયોગ્રાફીમાં હુસેન પણ સામેલ હોવાના પુરાવા સાંપડ્યા હતા. એટલું જ નહીં, તેની મોટરસાયકલ પણ પોલીસે કબજે કરી હતી. મૃતક હુસેનની ભુજમાં દફનવિધિ કરાઈ હતી. આ 8-10 અસામાજિક તત્વો હતા જેમણે પથ્થરમારો કર્યો, એમાં આમ પબ્લિક સંડવાઈ ગઈ છે. પોલીસ અને અસામાજિક તત્વો હતા એનો બનાવો છે. આરોપીને તમે પકડો, બરાબર છે? આરોપીનો પણ કોર્ટ આદેશ નથી કરતી કે માર મારો. આ તો નિર્દોષ માણસને મારે મારી ને પોલીસ આવો અત્યાચાર કરી રહી છે. ખરેખર આ દુઃખદાયક ઘટના છે. પૂછતાર પાસે લઈ જતી હતી, પછી રોજ પોલીસને મારીને મૂકી દીધી. 1 ડી મારીને મૂકી દીધી, 2 ડી મારીને મૂકી દીધી, 3 ડીને ફૂલ માર્યો. પછી મારીને એને કે તને પૂરી નાખશી ને પાર્લર લઈ જશી, અને મારે મારવાની પણ ધમકી આપી હતી. તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવલસિંહ જાડેજાએ હુસેનના મોત બદલ દુઃખ વ્યક્ત કરી પોલીસ નિર્દોષ લોકોની ધરપકડ ન કરે તેવો અનુરોધ કર્યો હતો. મરહુમ હુસેનના ડાઈંગ ડિક્લેરેશનના આધારે તપાસ કરી જવાબદાર પોલીસ અધિકારી વિરુદ્ધ કડક પગલાં ભરવા જાડેજાએ માંગ કરી છે. અમે પણ બીએસપી પાસે રજૂઆત કરી કે ભાઈ તમે નિર્દોષોને ક્યાંય ના પકડો, દોષી પકડાય એનાથી કોઈને વાંધો ન હોય, દોષીને સજા થાય અમે ઈચ્છીએ છીએ કે એવું થવું જોઈએ. પણ નિર્દોષોને આ દોષીઓના ઓઠા નીચે નિર્દોષોને પકડવામાં આવે છે, એને કારણે આ જે બનાવ બન્યો છે એ કમનસીબ બનાવ છે. કચ્છ માટે આ બહુ મોટામાં મોટું કલંકરૂપ બનાવ કહેવાય. અને મારું માનવું એવું છે કે એણે જે દવા પીધી એનાથી કરીને આજ સુધીના એના નિવેદનો નોંધવા જોઈએ. એને ડીડી પણ, મને ખ્યાલ છે ત્યાં સુધી ડીડી પણ આપેલો છે. ડીડીના આધારે જે પણ જવાબદાર હોય એ લોકોને ઉપર પગલાં લેવા જોઈએ, જેથી કરીને દાખલારૂપ એક દાખલો બેસે અને જે એવા અધિકારીઓ છે જે ખરેખર સમાજને લાંછનરૂપ આવું કાર્ય કરતા હોય એવા અધિકારીઓને એના ઉપર પગલાં લેવામાં આવે તો આવા દાખલા બેસે. અને અહીં સમાચાર બુલેટિનમાં નાના વિરામનો